શિયાળામાં રોટલા સાથે રીંગણનો ઓળો તો બધા બનાવીને ખાય, પણ આજે આપણે એક અલગ પ્રકારના શિયાળામાં દરેક કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં મળતા સ્મોકી ફ્લેવર સાથે દહીં ઓળા અને રોટલાના ચૂરમા સાથેની ખૂબ સ્વાદિષ્ટ અને હેલ્ધી થાળી બનાવશું, જે શિયાળામાં રોજ બનાવીને ખાશો ને તો પણ એટલી જ ભાવશે. તો બનાવવાની શરૂઆત આપણે એક ઓળા માટેનું રીંગણ લેવાથી કરીએ. રીંગણમાં આ રીતે ચારે બાજુ અંદર સુધીના કટ કરી લઈશું, કારણ કે સૌથી પહેલાં આપણે રીંગણને શેકવાનું છે. એટલે આ રીતે રીંગણમાં કટ કરીએ તો અંદર સુધી રીંગણ સરસ શેકાઈ જાય. રીંગણમાં બધી સાઈડ કટ થઈ ગયા છે. હવે રીંગણ ઉપર થોડું એવું તેલ સ્પ્રેડ કરી અને બધી સાઈડ એકદમ વ્યવસ્થિત લગાવી લેવાનું છે. અહીં રીંગણ ઉપર તેલ લગાવાઈ ગયું છે, તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર શેકવાની જાળી રાખી દઈએ અને તેની ઉપર રીંગણને પણ શેકવા માટે મૂકી દેવાનું છે. રીંગણ શેકાય છે ને તે દરમિયાન આપણે રોટલાનું ચૂરમું બનાવવા માટે એક પોળા વાસણમાં એક નાની વાટકી બાજરાનો લોટ લઈશું. તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને ત્યાર પછી આ લોટમાં જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ અને રોટલાનો લોટ બાંધતો જવાનો છે. અહીં લોટ બંધાઈ જાય એટલે હવે લોટને 1.5 થી 2 મિનિટ સુધી મસળી લેવાનો છે. જેટલો લોટ સરસ મસળાશે ને તેટલો બાજરાનો રોટલો સ્વાદમાં મીઠો બને છે અને રોટલો બન્યા પછી તેમાં ક્રેક પણ નથી પડતી. અહીં લોટને 2 મિનિટ સુધી મસળ્યા પછી હવે તેનો ગોળ બોલ જેવો લુવો બનાવી લઈશું. હવે આ ગોળ લુવાને હાથમાં લઈ 2 હાથ વડે રોટલો બનાવવાનું શરૂ કરીએ. આ રીતે આંગળીઓ વડે પ્રેસ કરતા જઈ હવે રોટલો ટીપતો જવાનો છે અને કિનારીએથી પતલો કરતો જવાનો છે. ધીમે ધીમે આ રોટલો મોટો પણ થતો જશે અને રોટલો બની અને તૈયાર થઈ જશે. અહીં રોટલાની ટીપી તૈયાર થઈ ગયો છે, તો બીજી સાઈડ મેં માટીના તવાને ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો ગેસની ફ્લેમ હાઈ કરતા રોટલો હવે માટીના તવા પર શેકવા માટે રાખી દેવાનો છે. રોટલો શેકાય છે ને તે દરમિયાન આપણે શેકવા મૂકેલ રીંગણને પણ વચ્ચે વચ્ચે સાઈડ ચેન્જ કરતા જઈ અને બધી સાઈડ શેકતું રહેવાનું છે, જેથી રીંગણ છે તે બધી સાઈડથી વ્યવસ્થિત શેકાઈ જાય. બીજી બાજુ રોટલો પણ એક સાઈડ થોડો એવો શેકાઈ જાય ને એટલે તેની પણ સાઈડ ચેન્જ કરી બીજી બાજુ શેકવા માટે રાખીશું. અને હવે આ રીતે બંને સાઈડ ચેન્જ કરીને રોટલો શેકી લેવાનો છે. અહીં આપણે આ રોટલામાંથી ચૂરમું બનાવવાનું છે, માટે અહીં રોટલો છે ને તે થોડો સોફ્ટ રહે ને તેવો જ શેકશું. હવે સાઈડ ચેન્જ કરતા જઈ રોટલો એકદમ સરસ થોડો એવો સોફ્ટ શેકાઈ ગયો છે અને 2 પડવાળો રોટલો ફૂલી પણ ગયો છે. તો હવે આ રોટલાને આપણે ગેસ પરથી નીચે ઉતારી એક ડીશમાં કાઢી લેવાનો છે. રોટલાને ડીશમાં રાખી તેમાંથી બધી જ વરાળ નીકળી જાય ને તેવો ઠંડો થવા દઈશું. બીજી બાજુ હવે સાઈડ ચેન્જ કરતા જઈ ધીમે ધીમે રીંગણ પણ એકદમ સરસ રીતે અંદર સુધી શેકાઈ ગયું છે અને રીંગણની છાલ ઉપરથી શેકાઈ અને કાળી થઈ ગઈ છે. તો હવે આ શેકાયેલા રીંગણને ગેસ પરથી નીચે ઉતારી એક ડીશમાં લઈ લેવાનું છે. હવે રીંગણને નીચે ઉતાર્યા પછી ધીમે ધીમે કરી છાલ ઉતારી લેવાની છે. અહીં આપણે શેકાયેલી બધી કાળી છાલ કાઢી લઈશું. એકદમ સરસ રીંગણ બફાઈ ગયું છે એટલે છાલ પણ ઇઝીલી નીકળી જશે. રીંગણની બધી છાલ નીકળી જાય ને એટલે હવે રીંગણને કટિંગ સ્ટેન્ડ પર લઈ અને બાફેલા રીંગણને છરી વડે કટ કરતા જઈશું. બફાયેલું રીંગણ એકદમ સરસ રીતે મેશ થઈ જાય છે. હવે ડીટીયાને અલગ કરી ફરીથી આ રીતે છરી વડે એકદમ સરસ તેનો માવો છે તે મેશ કરી લેવાનો છે, જેથી રીંગણમાં અંદર એક પણ મોટો ટુકડો ના રહે. રીંગણ એકદમ સરસ રીતે મેશ થઈ ગયું છે. તો હવે એક બાઉલમાં આપણે એક મીડિયમ સાઇઝની વાટકી મોળું દહીં લઈ અને ઉમેરી દેવાનું છે. અહીં આ દહીં છે તે મલાઈવાળું અને ક્રીમી જ લેવાનું. હવે શેકી અને મેશ કરેલા રીંગણને પણ આ દહીંમાં ઉમેરી દઈશું. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દહીંના પ્રમાણમાં રીંગણ ઓછું હોવું જોઈએ, કારણ કે દહીં ઓળામાં શેકાયેલા રીંગણની થોડી સ્મોકી ફ્લેવર જ હોય છે. હવે તેની સાથે 1 ટીસ્પૂન લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. તેની સાથે અડધો ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું. મીઠું ઉમેરાઈ જાય ને એટલે હવે થોડી સમારેલી કોથમીર પણ ઉમેરવાની છે. કોથમીર ઉમેરાઈ જાય એટલે બધું હલાવી અને દહીંમાં મિક્સ કરશું, જેથી રીંગણ, આદુ, મરચાં, મીઠું, કોથમીર બધું જ એકદમ સરસ રીતે દહીંમાં મિક્સ થઈ જાય. ઘણાને આ દહીં ઓળો જોઈ અને નવાઈ લાગશે, પણ નોર્મલ ઓળા કરતાં થોડા અલગ પણ આ દહીં ઓળો શિયાળામાં દરેક કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં સાઇડ ડિશ તરીકે મળે છે. બધું એકદમ સરસ રીતે મિક્સ કરતાં હવે સ્મોકી ફ્લેવર સાથે દહીં ઓળો બની અને તૈયાર થઈ ગયો છે. તો આ દહીં ઓળાને આપણે ફ્રીઝમાં ઠંડો થવા માટે રાખી દેવાનો છે અને ગરમા ગરમ થાળી સાથે ઠંડો દહીં ઓળો પછી આપણે પીરસશું.
દહીં ઓળો બની ગયો છે અને રોટલો પણ ઠંડો થાય છે, તો તે દરમિયાન આપણે રીંગણ બટેટાનું શાક બનાવી લઈએ. અહીં મેં નાની સાઇઝના 5 થી 6 રીંગણ લીધા છે. આજે મને સાવ નાના બટેટા ના મળ્યા, જેથી મેં અહીં 5 થી 6 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. બંનેને પાણીથી ધોઈ અને સાફ કરી લીધા પછી આપણે રીંગણને આ રીતે ચપ્પુ વડે ડીટીયાનો ભાગ દૂર કરી લઈશું. ત્યાર પછી રીંગણમાં ઉપરની સાઈડ આ રીતે 1/3 સુધી કટ કરી લેવાનો છે. રીંગણમાં કટ લગાવાઈ જાય ને એટલે પછી તુરંત જ તેને પાણી ભરેલા બાઉલમાં ઉમેરી દઈશું, જેથી રીંગણ છે ને તે કાળું ના પડે. હવે બટેટાને પણ લઈ તેની છાલ ઉતારી લેવાની છે. ધીમે ધીમે એક બટેટાની છાલ નીકળી જાય ને એટલે આજે આપણે મીડિયમ સાઇઝના બટેટા લીધા હતા, માટે તેના 2 ટુકડા કરી લેવાના છે. બટેટાના 2 ટુકડા કર્યા પછી તેને પણ હવે પાણીમાં ઉમેરી દઈશું, જેથી બટેટા પણ રીંગણની જેમ કાળા ના પડે. આ જ રીતે બધા રીંગણ અને બટેટાને સમારતા જવાના છે અને પાણીમાં રાખતા જવાના છે. અહીં હવે બધા રીંગણ બટેટા સમારી અને પાણી ભરેલા બાઉલમાં રાખી દીધા છે. તો હવે આપણે શાક વઘારવાનું છે, જેના માટે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 5 ટીસ્પૂન તેલ ગરમ કરવા રાખશું. ઉમેરેલું તેલ અહીં ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં 1/2 ટીસ્પૂન રાઈ ઉમેરશું, સાથે 1/2 ટીસ્પૂન જીરું ઉમેરી દેવાનું છે અને 1/4 ટીસ્પૂન હિંગ પણ ઉમેરશું. તેની સાથે મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. તેલ ગરમ હોવાથી વઘારમાં બધું ફૂટી અને તુરંત ઉપર આવવા લાગ્યું છે, તો આ વઘારમાં 1 ચમચી જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. પેસ્ટને તુરંત હલાવી વઘારમાં મિક્સ કરી અને સાતળશું. અહીં તેલ ગરમ છે એટલે પેસ્ટ તુરંત સતરાય અને લસણ આદુની એકદમ સરસ સુગંધ આવવા લાગે છે. તો હવે વઘારમાં 1/2 ચમચી જેટલો સફેદ તલનો ભૂકો ઉમેરી દેવાનો છે. તલ ઉમેરી અને તુરંત વઘારમાં મિક્સ કરશું, જેથી તલ છે તે સતરાઈ જાય. શાકમાં થોડા એવો તલનો ભૂકો ઉમેરીએ ને તો શાક બન્યા પછી તેમાં રસો થોડો ઘટ બને છે અને સ્વાદિષ્ટ આ શાકમાં તેલ શોષાયા વગર ઉપર જ તરે છે. હવે તુરંત જ તેમાં 2 ટમેટાની ક્રશ કરેલી પ્યુરી વઘારમાં ઉમેરી દેવાની છે. ટમેટો પ્યુરી ઉમેરાઈ ગઈ પછી બધું હલાવી અને સરસ રીતે મિક્સ કરશું. એક વખત મિક્સ થઈ જાય ને પછી વઘારમાં મસાલો કરવાનો છે, જેના માટે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, સાથે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને 1/2 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર પણ ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર પણ ઉમેરવાનું છે. બધા મસાલા ઉમેરાઈ ગયા પછી હવે મસાલાને એક વખત શાકમાં મિક્સ કરી અને સાતળશું, જેથી મસાલા વઘારમાં સરસ ભળી અને સતરાઈ જાય અને તેનો સ્વાદ અને ફ્લેવર ઉભરી અને બહાર આવી જાય. વઘારમાં મસાલા સતળાવવાની સરસ સુગંધ આવવા લાગી છે, તો હવે સમારીને પાણીમાં રાખેલ રીંગણ બટેટાને પાણીમાંથી બહાર કાઢી વઘારમાં ઉમેરી દેવાના છે. બધા રીંગણ બટેટા કુકરમાં ઉમેરાઈ જાય ને એટલે હવે મસાલા સાથે રીંગણ બટેટા એકદમ સરસ રીતે સાતળી અને મિક્સ કરવાના છે. આ રીતે 1 મિનિટ સુધી સાતળી અને મિક્સ કર્યા પછી મસાલો રીંગણ બટેટામાં ભળી ગયો છે. તો હવે 1 ટેબલસ્પૂન ગોળ આ વઘારેલા રીંગણ બટેટાના શાકમાં ઉમેરી દઈશું. ગોળ ઉમેરાઈ ગયા પછી હવે તેને પણ શાક સાથે મિક્સ કરવાનો છે. અહીં ગળાશ માટે ગોળને બદલે ખાંડ પણ ઉમેરી શકાય છે, પણ જો ગોળ ઉમેરીએ ને તો વધુ સારું. રેગ્યુલર આપણે રીંગણ બટેટાનું શાક ભરી અને બનાવતા હોઈએ છીએ, પણ ક્યારેક શાક ભરવાનો સમય ના હોય ને તો આ રીતે પણ શાક બનાવીએ ને તો તે ભરેલા શાક જેટલું સ્વાદિષ્ટ બને છે. હવે શાકમાં સતળાઈ અને ગોળ પણ ઓગળી ગયો છે, તો હવે આ શાકમાં આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે, જેથી શાક ચડી શકે. પાણી ઉમેરાઈ ગયા પછી હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને સીટી પણ લગાવી દઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 4 સીટી કરી લેવાનું છે, જેથી શાક એકદમ સરસ ચડી જાય. શાક ચડે છે ને તો બીજી સાઈડ આપણે બનાવેલો રોટલો પણ ઠંડો થઈ ગયો છે. તો હવે આ રોટલાને લઈ આ રીતે તેના હાથથી નાના નાના ટુકડા કરી લેવાના છે. રોટલામાંથી વરાળ નીકળી ગયા પછી આ રોટલાના આ રીતે નાના નાના ટુકડા કરી લઈએ ને તો રોટલાને પછી મિક્સરમાં ક્રશ કરવાનું સરળ રહે અને રોટલો ક્રિસ્પી ક્રશ થાય. જો રોટલો ગરમ હોય ને ક્રશ કરીએ ને તો રોટલાનો ભૂકો થવાને બદલે મેશ થઈ જાય છે. અહીં હવે આખા રોટલાના નાના ટુકડા થઈ ગયા છે, તો હવે મિક્સરના નાના જારમાં આપણે રોટલાના ટુકડા સમાઈને તેટલા ઉમેરી દઈશું. ત્યાર પછી જારનું ઢાંકણ ઢાંકી દેવાનું છે અને રોટલાને થોડો એવો પીસી લેવાનો છે. અહીં પીસ્યા પછી પણ જારનું ઢાંકણ ખોલી અને જુઓ, અધકચરા ભૂકા જેવો રોટલો પીસાઈ ગયો છે અને રોટલાના ચૂરમા માટે આવો જ રોટલો પીસવાનો હોય છે. હવે આ પીસેલા રોટલાને એક ડીશમાં કાઢી લઈશું અને બાકીના રોટલાને જારમાં ઉમેરી દઈ અને પીસી અને તેનો ભૂકો પણ બનાવી તૈયાર કરી લેવાનો છે. અહીં આખો એક રોટલાનો ભૂકો તૈયાર થઈ ગયો છે, તો હવે ચૂરમું બનાવી લઈએ. અહીં મેં અડધો કપ દેશી ગોળના ટુકડા કરી અને લીધા છે, સાથે 1/8 કપ જેટલું ઘી પણ લેવાનું છે. હવે ગેસની લો ફ્લેમ પર પેનમાં આ ચોખ્ખું ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થવા લાગે ને તો સાથે સાથે તેમાં ગોળ પણ ઉમેરી દેવાનો છે. ગેસની લો ફ્લેમ પર મિક્સ કરતા જઈ ઘીમાં ગોળ ઓગાળવાનો છે.
અહીં મેં દેશી ગોળ લીધો છે. વળી શિયાળામાં આ ગોળ થોડો કઠણ પણ થઈ જાય છે, એટલે જેમ જેમ ઘી અને ગોળ ગરમ થશે ને તેમ તેમ ગોળ ઓગળવા લાગશે. અને ચૂરમા માટે આપણે અહીં ફક્ત ઘીમાં ગોળ ઓગળે તેટલો જ ગરમ કરવાનો છે, નહીં કે અહીં ગોળની પાઈ બનાવવાની. માત્ર 1 મિનિટમાં હવે મિક્સ કરતા બધો ગોળ છે તે ઘીમાં ઓગળી ગયો છે અને ઘી ગોળનું લિક્વિડ તૈયાર થઈ ગયું છે. તો જરા પણ સમય બગાડ્યા વગર આપણે તેમાં મિક્સરમાં ક્રશ કરેલ રોટલાનો ભૂકો છે ને તે ઉમેરી દેવાનો છે. રોટલો ઉમેરાઈ જાય ને એટલે હવે તેને ગેસની ફ્લેમ લો જ રાખતા ઘી ગોળની સાથે મિક્સ કરી લેવાનો છે. કાઠિયાવાડના ઘરમાં શિયાળામાં વારંવાર આ રીતે રોટલાનું ચૂરમું બનાવાય છે, કારણ કે ઘી ગોળ અને બાજરાના ગુણોથી ભરપૂર આ રોટલાનું ચૂરમું છે તે કેલ્શિયમ આયર્નનો અદ્ભુત સ્ત્રોત છે. ફક્ત આ ચૂરમું આખો શિયાળામાં બનાવીને ખાઈએ ને તો પછી એક પણ વસાણું ખાવાની જરૂર નહીં પડે. અને હવે તો આ ચૂરમું એટલું બધું પ્રખ્યાત છે ને કે દેશ વિદેશના કાઠિયાવાડી રેસ્ટોરન્ટના મેનુમાં આ રોટલાનું ચૂરમું તો મળે જ. અહીં માત્ર અડધી મિનિટમાં જ મિક્સ કરતા રોટલાનું ચૂરમું બની ગયું છે. તો હવે ગેસ પરથી પેનને નીચે ઉતારી લઈશું. આ ગરમા ગરમ ચૂરમું એક પ્લેટમાં કાઢી લેવાનું છે. રોટલાનું આ ચૂરમું ગરમ તો સરસ લાગે છે, પણ ઠંડુ ખાઈએ ને તો પણ એટલું જ સ્વાદિષ્ટ લાગે. રોટલાનું ચૂરમું બની ગયું છે તો હવે તેને સાઈડમાં રાખી દઈશું. બીજી સાઈડ કુકરમાં શાક પણ બની તૈયાર થઈ ગયું છે. કુકર ઠંડુ થયું છે તો તેનું ઢાંકણ ખોલી લઈશું. અહીં જુઓ, એકદમ માપના રસા સાથે રીંગણ બટેટાનું શાક બની ગયું છે. તેલ અને લાલ મરચાંનો કલર પણ સરસ આવી ગયો છે અને બટેટાને પણ પ્રેસ કરતા તે સરસ ચડી ગયા છે અને રીંગણ બટેટા બંને આખા પણ રહ્યા છે. તો હવે આ રસરસું સ્વાદિષ્ટ રીંગણ બટેટાના શાકને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. જોતા જ મોંમાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય તેવું રીંગણ બટેટાનું રસરસતું લાલ ચટક શાક બન્યું છે. તો ચાલો હવે આ શાક સાથે ખાઈ શકાય ને તેવી ઘઉં બાજરા મેથીની મસાલા ભાખરી પણ બનાવી લઈએ. ભાખરી બનાવવા માટે હવે એક પોળા વાસણમાં પહેલા ઘઉંનો લોટ ઉમેરશું, સાથે બાજરાનો લોટ ઉમેરી દઈશું અને તેની સાથે સમારેલી મેથીની ભાજી પણ ઉમેરવાની છે. હવે મસાલો કરશું, જેના માટે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. તેની સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર પણ ઉમેરી દઈશું અને છેલ્લે તેમાં 3/4 ટીસ્પૂન સફેદ તલ ઉમેરી દેવાના છે. હવે 1 ટેબલ સ્પૂન ભરી અને તેલ ઉમેરી દઈશું. તેલ ઉમેરાઈ ગયા પછી બધું હાથ વડે મિક્સ કરશું, જેથી તેલ, મસાલા, લોટ, મેથી એકબીજામાં સરસ મિક્સ થઈ જાય. અહીં બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે હવે અડધો કપ પાણી લઈશું અને આ પાણી ઉમેરતા જઈ અને ભાખરી માટે કડક લોટ બાંધી લેવાનો છે. શિયાળામાં જો નોર્મલ ભાખરી કે રોટલા ખાઈને કંટાળો આવી ગયો હોય ને તો આ રીતે ઘઉં બાજરાની થોડી અલગ મસાલા સાથે ભાખરી બનાવીએ ને તો રૂટીન કરતાં થોડો અલગ સ્વાદ લાગે અને બધાને ભાવે પણ ખરું. ભાખરીનો લોટ કડક બંધાઈ ગયો છે અને આવો છૂટો જ લોટ બાંધવાનો હોય છે. લોટ બંધાઈ જાય ને એટલે હવે તેમાંથી થોડો એવો લોટ હાથમાં લઈ આ રીતે 2 હાથ વડે વાળતા જઈ અને ભાખરીનો લુવો બનાવી તૈયાર કરી લઈશું. કડક લોટને આ રીતે પ્રેસ કરતા જઈ વાળશું ને તો એકદમ સરસ લુવો બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આ લુવાને આપણે ડીશમાં રાખી દઈશું. અહીં આ રીતે લોટમાંથી બીજો લુવો પણ તૈયાર કરી લેવાનો છે અને ધીમે ધીમે કરી આટલા લોટમાંથી ટોટલ 5 લુવા બન્યા છે, એટલે કે 5 ભાખરી બનશે. અહીં હવે એક લુવો લઈ અને થોડો વાળી લઈશું. ત્યાર પછી પાટલી પર લઈ નાનીથી મીડિયમ સાઇઝની ભાખરી વણી અને તૈયાર કરી લેવાની છે. એકદમ સરસ અહીં ભાખરી વણી અને તૈયાર થઈ જાય છે. ભાખરી વણીને તૈયાર થઈ જાય ને એટલે આજે આપણે ભાખરી શેકવા માટે મેં ગેસની લો ફ્લેમ પર ઢોસાનો તવો રાખ્યો છે. આ તવામાં આપણે વણેલી ભાખરી ઉમેરી દઈશું. તે ભાખરી શેકાય છે તે દરમિયાન બીજી ભાખરી પણ વણી અને તૈયાર કરી લઈશું અને તૈયાર થયેલી બીજી ભાખરીને પણ આ રીતે તવામાં પહેલી ભાખરી સાથે ઉમેરી દેવાની છે. આ જ રીતે હવે ત્રીજી ભાખરી પણ વણાઈ ગઈ છે તો તેને પણ તવામાં ઉમેરી દઈશું અને બીજી ભાખરી સાથે શેકી લઈશું. રેગ્યુલર આપણે ભાખરી રોટલા શેકવા માટે માટીના તવાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ ઘણી જગ્યાએ માર્કેટમાં માટીનો તવો નથી મળતો હોતો. તો આ રીતે નોનસ્ટિક તવામાં ભાખરી કે રોટલા શેકીએ ને તો તે માટીના તવા જેવા સ્વાદના બને છે. ગેસની ફ્લેમ લો જ છે અને ભાખરી એક સાઈડ શેકાવામાં અત્યારે 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે ભાખરીની સાઈડ ચેન્જ કરવાની છે. એક પછી એક ધીમે ધીમે બધી ભાખરીની સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી તરફ પણ ભાખરી શેકવા માટે રાખી દઈશું.
ધીમે ધીમે ભાખરીની સાઈડ ચેન્જ કરશું અને ત્યારબાદ આ રીતે થોડી એવી પ્રેસ કરતા જઈ ભાખરીને શેકશું. આ રીતે શેકવાથી એકી સાથે 3-4 ભાખરી સાથે શેકાય છે અને કડક પણ થાય છે. અહીં હવે ભાખરી શેકવાને 5 થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આ રીતે પ્રેસ કરતા જઈને ભાખરી શેકી છે ને તો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર પણ આવ્યો છે. લગભગ બધી ભાખરી હવે શેકાઈ ગઈ છે. તો જેમ જેમ ભાખરી શેકાતી જશે ને તેમ તેમ તેને ગેસ પરથી નીચે ઉતારતા જઈશું. અહીં 3 ભાખરી એકી સાથે શેકાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે બધી જ ભાખરીને ડીશમાં નીચે લઈ લઈશું અને તેમાં એકદમ સરસ રીતે કિનારીઓ સુધી ઘી લગાવી લેવાનું છે. બીજી સાઈડ બીજી વણીની 2 ભાખરી પણ તૈયાર થઈ ગઈ છે. તો તેને પણ એકી સાથે તવામાં શેકાવા માટે રાખી દેવાની છે. બધી ભાખરી શેકાઈ જાય ને એટલે આપણે હવે આજે બનાવેલી બધી હેલ્ધી વાનગી સાથે થાળી પીરસી લઈએ. તો થાળીમાં પ્રથમ રસરસતું લાલ ચટક ગરમા ગરમ આખા રીંગણ બટેટાનું શાક પીરસી દઈશું. સાથે રીંગણની સ્મોકી ફ્લેવર સાથે ઠંડો દહીં ઓળો પણ પીરસશું. તેની સાથે ખૂબ જ શક્તિવાળું હેલ્ધી રોટલાનું ચૂરમું પણ પીરસી લઈએ. રોટલાનું ચૂરમું પીરસાઈ જાય ને એટલે હવે ગરમા ગરમ ઘઉં બાજરા મેથી ભાજીવાળી મસાલા ભાખરી પણ પીરસી દઈએ. સાથે આથેલા લીલી હળદર અને આદુને પીરસીએ અને તેની સાથે કાઠિયાવાડી સૂકી લસણની ચટણી રાખી દઈએ. શિયાળો હોય એટલે લીલી ડુંગળી વગર તો થાળી અધૂરી કહેવાય. તો તે પણ પીરસી લઈએ. તો ફ્રેન્ડ, શિયાળામાં રોજ બનાવી અને ખાઈએ તેવા ગરમા ગરમ શાક, ભાખરી, રોટલાના ચૂરમા અને ઠંડા દહીં ઓળા સાથેની ખૂબ જ હેલ્ધી થાળીની બધી વાનગીઓ તમને કેવી લાગીને તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. અને શિયાળાની આવી અનેક ઉપયોગી વાનગી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આવતીકાલે ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.